સવાર આપણી ચા વગર તો પડે જ નહીં. ગરમા ગરમ મસાલેદાર ચા હોય ને તો જ આપણને મજા આવે. અને આ ચા આપણને શિયાળો ઉનાળો ચોમાસું આપણા હાથની જ બનાવેલી ભાવતી હોય છે, પરંતુ જ્યારે બહાર ગામ જઈએ ને ત્યારે પ્રોબ્લેમ એ થાય કે આપણા હાથની બનાવેલી ચાનો ટેસ્ટ આપણને મળે નહીં, તો આપણને એમ થાય કે દિવસ ન ઉગે. તો મને એમ થયું કે જો બહાર ગામ માટે આપણને આપણા હાથની ચાનો ટેસ્ટ જોતો હોય તો ચાલો આજે આપણે ચાનું પ્રીમિક્સ બનાવીએ, જેથી આપણે ગમે ત્યાં લઈ જઈ શકીએ અને ચાની મોજ માણી શકીએ. તો બનાવવાની શરૂઆત કરીએ. પેન લીધી છે, ગેસ ચાલુ કરી દેશું અને ગેસની ફ્લેમ લો કરી નાખવાની છે. અહીંયા મેં લીધી છે 3 થી 4 એલચી, આખી જ એલચી લીધી છે, એ ઉમેરશું. સાથે 10 થી 12 મરીના દાણા છે, એ ઉમેરશું. કાળું મરી લેવાના છે. અને તેની સાથે છે લવિંગ, 6 થી 7 લવિંગ ઉમેરવાના. જે આપણે મસાલેદાર ચા બનાવીએ છીએ એમાં જે મસાલો ઉમેરતા હોય એ જ બધા આખા મસાલા ઉમેરું છું. એની સાથે જાયફળનો આખું એક જાયફળ છે એમાંથી તેનો 1/4 ટુકડો લીધો છે અને સાથે એક તજનો ટુકડો લીધો છે. આ બધું જ આપણે મિક્સ કરવાનું છે એકદમ ગેસની લો ફ્લેમ ઉપર અને શેકવાનું છે. મસાલા સહેજ જેવી શેકાવાની સુગંધ આવવા લાગે એટલે નીચે ઉતારી લેશું. ગેસ બંધ કરી દઈએ. સહેજ એવા શેકેલા મસાલાને મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે. તેની સાથે ઉમેરશું સૂંઠ પાવડર, જે 1/4 ટીસ્પૂન જેટલો ઉમેરવાનો છે. અને સાથે જ ઉમેરશું 2/3 કપ એટલે કે 1 કપથી થોડું ઓછું ચાની ભૂકી, આપણે જે પણ ચા વાપરતા હોય તે ઉમેરી દેવાની. ચાનું ઢાંકણ ઢાંકી અને બધું પીસી લેવાનું છે. મસાલા અને ચા પત્તી બધું મિક્સ કરી અને પીસાઈ ગયું છે. તો હવે આપણે એને ચાળવાનું છે. પીસેલું બધું ઉમેરી દેશું ગળણીમાં. તેની સાથે જ ઉમેરશું 1 કપ મિલ્ક પાવડર અને સાથે તેટલો જ ખાંડનો પાવડર અથવા સાકરનો પાવડર ઉમેરવાનો. જો ગોળ ખાતા હોય, ગોળ ચાવાળી ગોળ પીતા હોય તો ગોળનો પાવડર પણ પીસી અને લઈ શકાય છે. બધું એકદમ સરસ રીતે ચાળી લેવાનું છે. આ ચાનો ટેસ્ટ એકદમ આપણે ઘરની ચા પીએ એવો જ એકદમ મસ્ત આવે છે અને આપણને ખ્યાલ નહીં આવે કે આ પ્રીમિક્સમાંથી બનાવેલી ચા છે. અહીં જો બધું ચડાઈ ગયું છે અને નથી જે પીસાણું અથવા મોટું રહ્યું છે એ અલગ થઈ ગયું છે, એટલે એને અલગ કરી લેશું અને આ બધું જ મિક્સ કરી લઈએ. એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ ઇન્સ્ટન્ટ બજાતું આ પ્રીમિક્સ છે ચાનું, જેમાંથી ઇન્સ્ટન્ટ ચા બનાવી શકાય છે. અને હવે આપણે આમાંથી ચા પણ બનાવશું એટલે ખ્યાલ આવે કે કઈ રીતે ઇન્સ્ટન્ટ ચા બનાવી શકાય. એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું છે. અને આ મિશ્રણ મહિનાઓ સુધી સારું રહે છે, એટલે ફક્ત અહીંયા ક્યાંય ફરવા ગયા હોય તો જ નહીં, પરંતુ બહાર ગામ આપણે ફોરેન પણ ગયા હોય તો ત્યાં પણ લઈ જઈ શકાય છે. અને ગરમ પાણી તો બધે અવેલેબલ હોય જ છે. તો હવે આપણે આમાંથી ચા પણ બનાવીએ, કઈ રીતે બનાવી શકાય છે. પરંતુ ચા બનાવતા પહેલાં આપણે આ પ્રીમિક્સ બનાવેલું છે જે એરટાઇટ કન્ટેનરમાં ભરી પણ લઈએ કે કઈ રીતે સાચવી શકાય. મેં કાચનું એરટાઇટ કન્ટેનર લીધું છે. આ બનાવેલું પ્રીમિક્સ જ છે એ આ રીતે તેમાં ભરી દેવાનું અને પછી પેક કરી અને રાખી દો તો મહિનાઓ સુધી સારું રહે છે. બહારગામ પણ મોકલી શકાય છે. બસ બધું પ્રીમિક્સ ભરાઈ જાય એટલે આ રીતે બંધ કરી દઈશું. અને ફ્રીઝમાં તમે 6 થી 8 મહિના સાચવી શકો છો અને નોર્મલ રેગ્યુલર ટેમ્પરેચર ઉપર 1 મહિના સુધી સારું રહે છે, કારણ કે મિલ્ક પાવડર હોય છે. તો આને આ રીતે પેક કરી અને રાખી દેવાનું. હવે આપણે તેમાંથી ચા બનાવીએ. અહીં મેં 1 કપ જેટલું પાણી ઉકાળી લીધું છે. ગરમ પાણી લેવાનું છે. ગેસ બંધ કરી લઈશું. ગરમ પાણી કપમાં ઉમેરવાનું છે. કપ મોટો છે પણ તું મેઝરમેન્ટ પ્રમાણે બતાવું તો રેગ્યુલર ચાનો કપ હોય એટલું પાણી મેં ઉમેરેલું છે. હવે આની અંદર 1 ચમચી પ્રીમિક્સ જે ચાનું બનાવેલું છે એ ઉમેરી દેવાનું છે અને મિક્સ કરી દેવાનું. એકદમ સરસ રીતે ચલાવી અને મિક્સ કરી દેવાનું. પણ તો આની અંદર ચાની ભૂકી છે એટલે આને થોડી વાર માટે રેસ્ટ આપશું. લગભગ 1 જ મિનિટમાં
ચા સ્થિર થઈ જશે અને આ રીતે ચા છે તે નીચે બેસી જશે. તો બીજો કપ લઈ એની ઉપર ગળણી રાખશું અને આ રીતે આ ચાને ગાળી લેવાની. ચા અલગ થઈ જશે અને ઇન્સ્ટન્ટ પ્રીમિક્સમાંથી ચા બની અને તૈયાર છે. ચાના પ્રીમિક્સમાંથી બનાવેલી ચા કોઈ પણ દુનિયાના ખૂણે જાઓ અને આપણા સ્વાદની ચા મળે એટલે શું જોઈએ, એકદમ આપણા ટેસ્ટની ચા બની અને તૈયાર છે, એને એ પણ પ્રીમિક્સમાંથી. તો ઇન્સ્ટન્ટ ચાનું પ્રીમિક્સ આ રીતે જરૂરથી બનાવજો. મસાલા તમારી પસંદગી પ્રમાણે વધારે ઓછા કરી શકાય છે અને એમાંથી ચા બનાવી પીજો. એ સાથે જ બહારગામ લઈ જજો, તમારા સગાવાલા હોય, બારે ફ્રેન્ડ્સ હોય તેને પણ આ પ્રીમિક્સ બનાવી અને મોકલજો. સાથે જ આ રેસીપી જો ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. કોમેન્ટ બોક્સમાં પણ લખીને કહેજો કે આની ચા કેવી લાગે. તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કિચન સિરીઝ ફેસબુક પેજ છે તેને પણ ફોલો કરજો. તેની સાથે ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરજો અને અમારી વોટ્સએપ ચેનલ પણ છે તો એને પણ જરૂરથી ફોલો કરી લેજો, જેથી આવા દરેક રેસીપીના અપડેટ્સ છે ને એ તમને તુરંત મળી જાય. આવતીકાલે ફરી નવી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી આવજો.